હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, મૂળા શિયાળામાં જ આવતા હોય છે અને આપણે બધા મૂળાને સલાડના રૂપમાં કે મૂળાની ભાજી કે શાક બનાવીને લઈએ છીએ, પરંતુ ઘણા લોકો મૂળો એટલા માટે નથી ખાતા કારણ કે મૂળો ખાધા પછી મોંમાં વાસ આવે છે અને તેના ઓડકાર પણ આવે છે. પરંતુ આજના એપિસોડમાં હું તમારી સમક્ષ એક અલગ જ રીત લઈને આવી છું કે જેનાથી તેનો ટેસ્ટ અનેક ગુણો વધી જાય છે અને મોઢામાં મૂળાની વાસ પણ નહીં આવે. આ રીત હજુ સુધી તમે ક્યારેય નહીં બનાવ્યું હોય અને વિચાર્યું પણ નહીં હોય તો છેલ્લે સુધી જોતા રહેજો. ફ્રેન્ડ્સ, આપણે રેસિપીની શરૂઆત કરીએ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસિપીઝના વિડીયો લાવતી રહું છું. જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ કરેલું છે. હવે મેં એક પેન લીધું છે, તમે કોઈ પણ આવી તવલી કે લઈ શકો છો. એમાં મેં મીઠું લીધું છે. આ જે મીઠું છે લગભગ મોટી એક વાટકી જેટલું મીઠું લીધું છે અને એને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. આ રીતે એકદમ પાથરી દઈશું એટલે એ ગરમ જલ્દી થઈ જશે. તમને થશે કે મારું મીઠું કચરાવાળું છે, પરંતુ ફ્રેન્ડ્સ, આ મીઠાને હું ઘણી વખત યુઝ કરું છું અને ફરીથી રાખી મૂકું છું. આ મીઠું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે મેં 5 મૂળા લીધા છે. મૂળાની ભાજી નથી લેવાની, ખાલી મૂળા જ લીધા છે. હવે આ મૂળાને મેં એકદમ ધોઈ સાફ કરી લીધા છે અને એના જે ઉપરના રેશા હોય એ પણ કાઢી લીધા છે અને એના આપણે મોટા મોટા કટકા કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમારા મૂળા વધારે લાંબા હોય તો એના 3 કટકા કરી શકો છો અથવા 2 કટકા પણ કરી શકો છો. આ રીતે આવડે સાઈઝના કટકા કરી લેવાના છે. તો આપણે આ બધા મૂળાના એ રીતના કટકા કરી લઈએ. મૂળાની પસંદગી કરતી વખતે મૂળા હંમેશા થોડા પતલા લેવા, સાવ પતલા પણ નહીં અને બહુ જાડા પણ નહીં. હવે આપણા મૂળાના કટકા થઈ ગયા છે અને આપણે અહીંયા મીઠું પણ ગરમ થઈ ગયું છે, તો મીઠાને સહેજ હલાવી લઈશું એટલે બધું એકસરખું થઈ જાય. ત્યાર પછી જે આપણે મૂળાના કટકા કરેલા હતા એ બધા મીઠાની અંદર એડ કરી દઈશું અને આપણે મૂળાને મીઠામાં શેકવાના છે. જે રીતે ઓળો બનાવીએ છીએ અને આપણે ડાયરેક્ટ ગેસ ઉપર શેકીએ છીએ એ રીતે નહીં, પરંતુ મીઠામાં શેકવાથી એનો ટેસ્ટ અનેક ગણો વધી જાય છે. હવે તમને હું એ પણ જણાવી દઈશ કે ક્યાં સુધી શેકવાના છે. આ રીતે શેકતા શેકતા લગભગ 10 મિનિટ જેવું શેકવાનું છે અને આ રીતે સહેજ મીઠું છે એ ભેજવાળું થઈ જશે કારણ કે મૂળા લીલા હોય છે એટલા માટે. હવે ભેજવાળું થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ નહીં, એ મીઠું તમે બીજી વખત યુઝ કરી શકશો શેકીને. આ રીતે તમે જોઈ શકો છો કે બતાવી દઉં, આ રીતે સોફ્ટ થઈ જશે, મૂળો એકદમ સોફ્ટ થઈ જશે અને આ રીતે કોઈ પણ ચપ્પુ કે કોઈ પણ ધારદાર ચમચીથી આ રીતે કરશો તો પણ એની જે છાલ છે ઉપરની એ આરામથી આ રીતે નીકળી જશે. બહુ પ્રેસ કર્યા વિના પણ નીકળી જશે. એટલે એ આપણો મૂળો શેકાઈ ગયો છે. હવે આને આપણે મીઠું કાઢી લેવાનું છે. મીઠું કઈ રીતે કાઢશું તો કે જે આપણે તળવાનો જારો હોય છે, આ રીતનો જારો બધાના ઘરે હોય જ છે. જો આ ન હોય તો કોઈ પણ ચાણી પણ તમે લઈ શકો છો. મીઠું અલગ કરી લેવાનું છે, છતાં પણ થોડું ઘણું મીઠું રહી જશે તો એની પણ એક હજી પ્રોસેસ કરવાની બાકી છે, એ પણ આપણે જોઈ લઈએ. આ રીતે એક બાઉલમાં બધા મૂળા લઈ અને એની અંદર પાણી નાખી અને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. જરૂર પડે તો 2 પાણીથી પણ ધોઈ લેવાના છે. હવે આ રીતે જે છાલ છે એ બધી આપણે છાલ કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જુઓ, મેં ચપ્પુને ઊંધું રાખ્યું છે છતાં પણ એટલી સરસ આસાનીથી છાલ નીકળી જાય છે. એટલે જો તમે બહુ પ્રેસ કરીને હાથેથી મસળશો તો પણ કદાચ નીકળી જશે, પરંતુ મેં એ રીતે નથી કર્યું, તમને આ રીતે જ બતાવ્યું છે. તો આ રીતે બધા જ મૂળાની છાલ કાઢી લઈશું આપણે. હવે આ બધા મૂળાની છાલ નીકળી ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે ફટાફટ થઈ ગયા છે ક્લીન, એકદમ સરસ ક્લીન ફટાફટ થઈ ગયા છે, જરાય વાર નથી લાગી. તો હવે આને આપણે સ્લાઈસ કરવાની છે. હવે આ રીતનું સ્લાઇસર તો બધાના ઘરમાં હોય જ છે, આપણે વેફર પાડતા હોઈએ છીએ બધા, એટલા માટે વેફર પાડવાનું જે મશીન આવે છે એ જ છે આ. તો આ રીતે મૂળાની જે છે એની એકદમ સ્લાઇસ આપણે પતલી સ્લાઇસ કરી લેશું. આપણે જેટલી પતલી વેફર કરીએ છીએ એટલી પતલી આપણે સ્લાઇસ કરવાની છે, બહુ સાવ પતલી નહીં અને બહુ જાડી પણ ના હોવી જોઈએ. તમે જુઓ, મેં કેટલી પતલી પતલી કરી છે, એટલી આપણે પતલી કરી લેવાની છે. અને ત્યાર પછી હવે આપણે બીજી પ્રોસેસ તરફ જઈએ. હવે એક પેનમાં તેલ લેવાનું છે. મેં અહીંયા 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તમે આપણે ઘરમાં પાવડા કહીએ છીએ એ પણ લેવાના છે 3. કોઈના મોટા હોય તો એ પ્રમાણે તમે વધારે ઓછું લઈ શકો છો. હવે એ ગરમ થાય ત્યાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ એટલે આપણે ટાઈમનો બચાવ થઈ જાય. અહીંયા મેં 3 ટમેટાં એકદમ કટકા કરી લીધા છે અને હવે એને ક્રશ કરી લઈશું. આપણે ટમેટાને ક્રશ કરી લીધા છે એકદમ સરસ, એની પ્યુરી બનાવી લેવાની છે. આ રીતે પ્યુરી
બનાવી લીધી છે. હવે આપણું તેલ ત્યાં સુધીમાં ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે જે સ્લાઇસ કરી હતી મૂળાની એ અંદર એડ કરી દઈશું અને એને સાતળી લઈશું. ફ્રેન્ડ્સ, તેલમાં તળવાના નથી, સાતળવાના જ છે, એટલે એટલા પ્રમાણમાં જ આપણે તેલ લેવાનું છે, બહુ વધારે તેલ નથી લેવાનું. હવે આને આપણે સાતળી લઈએ. હવે કેટલા સાતળવાના છે એ પણ હું તમને હમણાં બતાવી દઉં છું. હવે સતળાતા લગભગ મારે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે તમે જોઈ શકો છો કે હું આ રીતે મૂળાની જે સ્લાઇસ છે એને કટિંગ કરું છું ચમચાથી, તો આસાનીથી અને આરામથી કટિંગ થઈ જાય છે. હવે જો વધારે સતળાઈ જશે તો એની ચિપ્સ બની જશે અને એ ચવડ થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે નથી સાતળવાના. હવે આપણી બધી જે સ્લાઇસ છે એને આપણે થોડી સાઈડમાં કરી લઈએ અને તેલ વચ્ચે આવે એ રીતે આપણે તેલમાં બધા મસાલા નાખી દઈએ. જીરું, ચપટી હિંગ અને પ્રમાણસર હળદર અને ત્યાર પછી લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આ બધું આપણે તેલમાં જ નાખી દઈશું જેથી એનો કાચો ટેસ્ટ ના આવે અને ધ્યાન રાખવાનું છે કે મસાલો બળી પણ ના જાય. હવે ત્યાર પછી એની અંદર ચણાનો લોટ એડ કરીશું અને એ પણ તેલમાં જ એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, મેં અહીંયા ચણાનો લોટ કાચો લીધો છે, એટલે અહીંયા વચ્ચે જે તેલ આવે એમાં જ હું શેકી લઉં છું અને એ સરસ ટેસ્ટ આપે છે. જો તમારે આ રીતે ના લેવો હોય તો તમે અલગથી શેકીને પણ નાખી શકો છો, પણ શેકી લેવાનો છે. એનો જે ટેસ્ટ છે એ વધારે સારો આવે છે જે નોર્મલી કાચો ચણાનો લોટ હોય એના કરતાં. આ રીતે શેકી લીધા પછી બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ધાણા જીરું થોડું છેલ્લે નાખવાનું છે. છેલ્લે નાખવાથી એનો ટેસ્ટ અને એનું ફ્લેવર જળવાઈ રહે છે. હવે ત્યાર પછી ધાણા જીરું પણ આપણે મિક્સ કરી લઈશું અને જે ટમેટાની પ્યુરી બનાવી હતી એ આપણે એની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મૂળાની આવી રેસીપી ક્યારે પણ ના જોઈ હોય તો લાઈક આપી કમેન્ટ પણ કરી દેજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને ત્યાર પછી મેં અહીંયા અડધી વાટકી જેટલું દહીં લીધું છે. મીડિયમ દહીં છે, બહુ મોડું પણ નહીં અને બહુ ખટાશવાળું પણ નહીં. તમારું દહીં કેવું છે એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો અહીંયા. અને ત્યાર પછી આપણે મીઠું નાખવાની કોઈ પણ જરૂર નથી પડતી અહીંયા, કારણ કે આપણે જે મૂળો છે એને મીઠામાં જ શેકેલો છે. અને તમારા ટેસ્ટ પ્રમાણે જો તમને મીઠું નાખવાની જરૂર પડે તો સહેજ ચાખીને નાખી લેવું. ત્યાર પછી આપણે ચપટી એવી ખાંડ નાખવાની છે. ચપટી ખાંડથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે, ગળ્યું નહીં લાગે, પરંતુ એ જે ખટાશ અને ખારાશને બેલેન્સ કરશે. ત્યાર પછી આપણે આ રીતે એકદમ ઢાંકી અને આપણી પ્યુરીને પાકવા દઈશું. લગભગ 5 થી 7 મિનિટ સુધી પાકવા દીધું છે મીડિયમ ફ્લેમ ઉપર. અને આપણી જે પ્યુરી હતી, ટમેટો કાચું ના લાગે એના માટે, તો એ પ્યુરી પણ પાકી ગઈ છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને તમે રોટલી, રોટલા, પરાઠા કે ભાખરી કોઈ પણ સાથે એમને એમ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ ગરમા ગરમ તો બહુ જ મસ્ત લાગે છે. એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો અને લાઈક આપી દેજો. આમ તો તમે અહીં સુધી મારી રેસીપી જોઈ છે તો તમને જરૂર ગમી હશે, તો એક લાઈક આપી અને સાથે સાથે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવી નવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.